ऊंचा कोट राधा में दरियो घुघवे चामुंडा साक्षात कारिया मने न ओळखी। अरे हूँ कौन? हूँ चामुंडा ऊंचा कोटड़ा नी। अरे कांडिया त्रिशूल वाली तारी कुल देवी चामुंडा। कारिया तू भूलियो? कारिया ते मने न ओळखी। काड़िया ते बहु मोटी भूल करी काड़िया। माँ माँ मने माफ करो माँ मारी भूल थई माँ मने माफ करो मारी भूल थई माँ दया करो। मैं तने पहला चेतव्यो होतो दया कर माँ। काड़िया मैं तने पहला चेतव्यो होतो के पर्दे वातु बराबर छे सन्मुख तू मने नहीं ओळखी शके। तारी जीत ने वड़गी रहो तो हवे एनो परिणाम पर तारे ज भोगवू पड़शे। मां माई मां से बीजा वगड़ा ना वात छे। मां मां तू तो तू मने क्या रे ओळखती मां? हूं जहां भिल्लो निकरो मां मां तू मने क्या ओळखती थी मां? हे मां मने माफ कर मां। दया कर दयालु दया कर। काड़िया जलेता कदी दीकरा ने मारे नहीं गमे तेम तो हूँ तारा कुणनी देवी छू। जा हूँ तने मारती नथी काड़िया पर वचन आपू छू के ऊंचा कोटड़ा मा हूँ खांडिया त्रिशूल वाली चामुंडा काड़िया भिलनी देवी तरीके पूजाईश।
હે ઊંચા કોટડા ધામે દરિયો ઘુઘવે ખીમા વાઘાને માએ ચૂડી અને ચુંદડી હાથો હાથ આપ્યા હતા. મારવાડમાં જશો ભીલ માતાજીનો પરમ ભક્ત હતો. દિને રાત જશો ભીલ માતાજીની ભક્તિ કરતો, માતાજીના ગુણલા ગાતો, માતાજીને પૂછતો, અને ઈ જશા ભીલને માં ચામુંડા રોજ એક સોના મોર પાલખમાં દેતા. ચામુંડા એટલે જાગતી દેવી, એણે તો કંઈક ને પરચા પૂર્યા છે, કંઈક ની આશાઓ પૂરી કરી છે. મારવાડ માંથી મળી આવતા જહાવીર ને દ્વાર એ મળી એક રે સોના મોર પાલક જશોભીલ એક દિવસ સૂતો છે અને ઈ વખતે માં ચામુંડા એના સપનામાં આવે છે. જશો તો ઘસ ઘસાટ ઊંઘે છે.
બધી ચિંતા માને માથે મૂકીને એ તો સરસ મજાની ઊંઘ કાઢે છે. ઈ વખતે માં ચામુંડા સપનામાં આવીને જશા ભીલને કહે છે, બેટા જશા જાગ જાગ મારા દીકરા, હું તારી કુળદેવી ચામુંડા બોલું છું. જાગ મારા દીકરા જાગ. માં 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 એ તો દુકાળ પડ્યો છે માં. ગાયું બેહું ને વાસરડા બાભરડા નાખે છે માં. મહા બધાનું થશે માં. માલક દેખાડ મારે સવાંડ, માલક દેખાડ માં ચામુંડા. બાંબુલા નાખે છે ગાયું બેહું ને વાસરડા બાંબુલા રખ્યા, પાણી મળતું નથી. જાય મારે ઘાસ ચારો મળતો નથી. મારા ઢોર ભૂખ્યા મરી જાહે માં, ઢોર ભૂખ્યા મરી જાહે. રડમાં દીકરા રડમાં, તારી માં એટલે તો અહીંયા આવી છે. અરે મારા જસા, મારવાડની ધરતી પર આવા એક નહીં પણ હાથ હાથ દુકાળ પડવાના છે. મારા દીકરા કાળજો કઠણ રાખ, હજી તો સાત સાત દુકાળ આવવાના છે. માં હાથ હાથ દુકાળ પડશે માં. આ મલેટ નું શું થશે માં? આ ઢોર ઢાકર નું શું થાય માં? આ બધું હું થવા બેઠું હે માં, હું થવા બેઠું હે. જશા આ મારવાડ ની ધરતી પર હવે તારા અન્ન જળ પૂરા થયા. ના માં ના, મારી મૃદુ હૃદય કાળજો કઠણ રાખ. મરો પણ મારવાડ નો મેલું માં, મૃદુર મને વાલો રાજસ્થાન, મને બહુ થાલો રાજસ્થાન, ક્યાંય નો થાવો માં. કાળજો કઠણ રાખ દીકરા, તારા અન્ન જળ પૂરા થયા. મારવાડ છોડવો પડશે માં. હવે આ ધરતી તને જાકારો દઈ. અરે માં, મારું તો મારું જન્મ સ્થાન, મને મારા ભાઈ ભાનુ એ મને બધું મૂકીને જવું પડી હે. હા મારા દીકરા, તારે જવું પડશે. પણ મારા દીકરા, આ સવારનો સૂરજ ઉગે ને એટલે આ ભૂમિને છેલ્લા પ્રણામ કરીને પ્રયાણ કરજે, અને સૌરાષ્ટ્રમાં ગોહિલવાડની ધરતી પર જાજે. તારા ગાયોના ધણમાં એક કાળી ગાય છે. એ ગાય જ્યાં પગની ખરી પડે અને ધરતી ખોતરે ત્યાં અખાંડ્યા ત્રિશુળનું સ્થાપન કરજે. મારા દીકરા જશા, તું રડ નહીં, હું તારી ભેળે છું. અરે સાંભળો છો? એ સાંભળો છો? મા સપને આવ્યા, મા આવી, મા જાગી, મને જગાડો, મને માએ જગાડો, મા સાવણીએ જગાડો. સાંભળો છો? એ મલબાર, એ હું છે? હવાર હવાર માં શેના રાગડા તાણો છો? અરે મા આવી છે, સપને આવી છે, મને વાતો કરી મારી. અરે હે લ્યો, હું વાત કરો છો? હા લ્યો આ બેઠી, હવે માંડીને વાત કરો. તમને માએ હું કીધું? માએ કીધું કે દેશ છોડવો પડશે. આસ મારવાડ મરુધર દેશને, આ દેશને છોડવો પડે, વતન છોડવું પડશે. સાંભળ્યું? હે માએ એવું કીધું? ઢોર ઢાકર બચી જાય, આપણા મૂંગા જનાવર બચી જાય, પણ વતન છોડવું પડશે. મરુધર દેશ આપણી આ મારવાડની ધરતી છોડી જવું પડશે, ઠેટ ગોહિલવાડની ધરતીમાં જવું પડશે. તમે આવશો મારી ભેગા? કોઈ જનાવર ને કઈ નઈ થાય, મૂંગા ઢોર બધા બસી જાય, ગાયું વાસણા ભેવું. પણ દેશ છોડવો પડશે, આપણો દેશ આપણું વતન છોડવું પડશે. ઉચાળા ભરો માની વાત કોઈ દીટડાઈ નહીં.
ભાઈ કીધું એ હાચું જોઈ એમાં શંકા નો રકે હા હા બોલો સાંભળ આ કાળી ગાય છે ને આપણે કામ કેનું છો હે આ ભાઈ સપનામાં કીધું કે આ કાળી ગાય જે ઊભી રહે જ્યાં એ જમીન ખોતરે ધરતી ખોતરે ત્યાંથી પીસું નીકળશે આ ભાઈ કીધું તમને હા માં ચામુંડા બોલી વિષ બુજાળી અમે લોબડી આળી બોલી એ બોલ્યું ખરા નહીં ખમ્મા ખમ્મા મારી માને ઘણી ખમ્મા આપણા ગાયો ના ગણ માં જે કાળી ગાય છે ને એ પગ ની ખરી જે જમીન ખોતરે અહિયાં આપણે તીસું ખાંડવાનું છે એ થાપને હા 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 ઉગી ગયો ભલે ઉગ્યા ભાણ ભલે ઉગ્યા ભાણ ભાણ તમારા જેટલી પતિ ને શ્રદ્ધા એથી વધારે પત્ની ને મામા શ્રદ્ધા દી ઉગ્યો માના પાલક પાસે આવી ધૂપ દીપ કર્યા અને જશો બે હાથ જોડીને માને કહે છે માં જે જગત જનની તમે કીધું એ પ્રમાણે હવે અમે ઉચાળા ભરીએ છીએ માં હું પાલક પાસે જશો ભીલ માં માં જહો ભીલ બોલું બોલે નહીં માં હું બીજું ન બોલું માં તમે કહો ને એમ જ કરું માં હું જહો ભીલ મારવાની ધરતી નો ભીલ માં ભીલ બોલે બીજું ન બોલે માં અમે ભીલો માથા દઈ દઈએ માં વચન ને કારણ માં તમને મેં વચન આપ્યું છે હું જહો ભીલ માં હું ધૂપ દીપ કરું છું માં હે જગત જનની હે વિશ્વ વિધાતા તમારા કયા પ્રમાણે સૌરાષ્ટ્રની ધરતી પર પગ મૂકું છું પગરણ માંડું છું માં હે માં તમારા એંધાણ પ્રમાણે ખાંડિયા ત્રિશુલની સ્થાપના કરીશ માં માં અમારી હંબાર લાગજે અમારી હંબાર લાગજે માં એવા ગોહિલ વણ માં જશો ભીલ આવ્યો માલબાઈ ઓરા આવો આપણા અન્ન જળ
ચામુંડા માએ અહીં લખ્યા છે. મલભાઈ સાંભળો છો? એ મારી ગાયોની રખવા કરનારી સાંભળો, મારી બેહુની દોનાર સાંભળો. બોલો બોલો ધણી, હું કયો છું? આપણે કાળી ગાય છે, આપણે એંધણ આયા છે, આપણો રોટલો આ ધરતી માં છે. લ્યો ખરો વાત, આ કાળી ગાય આ ખરી ખંખેરી આ ધરતી મીઠી ખોદવા જો જો જો. અરે હા, જમણા પગને ખરી હામો જો, ધરતી ખોદે ત્રિશુળ આયા છે. લ્યો આ તો કુળદીએ કીધા પ્રમાણે હાવ ભાતસો થયો. માં બોલ્યું બીજું બોલે નહીં, માં બોલ્યું બીજું બોલે નહીં, કુળદેહ કળ વગર મળ નહીં. સાચી વાત છે, માનું બોલેલું કોઈ થી ખોટું પડે નહીં. હવે હવે હું કરશું ધણી? હવે તો ખોદવાનું ચાલુ કરો, ત્રિશુળ નીકળે એટલે આપણે કરી સ્થાપના આયા. હે રોટલા પાણી આપણે આ ગામમાં અંજળ પાણી આયા આપણે. હા ધણી, હવે તો ખાંડિયા ત્રિહુળની સ્થાપના કરવી છે, માનો નવરંગી માંડવો રોપવો છે. અરે ધણી, આ શું, આ શું છે ધણી? આ ત્રિશુળ, ખાંડિયું ત્રિશુળ. અરે વાહ, ચામુંડાનું ત્રિશુળ. ખંભા મારી માને ઘણી ખંભા, મારી લોબડી આવી ઘણી ખંભા. બોલો ચામુંડા માત કી જય, ચામુંડા માત કી જય, ચામુંડા માત કી જય, સુધા માતાની જય. હે માં, આજ ખાંડિયું ત્રિશુળ મળ્યું છે અમને, તમારા પ્રતાપે મળ્યું છે માં. હે ચામુંડા, હે ગણ ચોટીલા વાળી, હે સુધા શિખર વાળી, હે મૃદર દેશની માડી, આ જો બિલ આર્તનાદ કરે છે માં. આજે અમને ત્રિશુલ મળ્યું છે માં, ખાંડિયું ત્રિશુલ માં. માં અમે સ્થાપના કરી છે માં, અને નવરંગી માંડવો નાખી છે માં, ડાક ને ડબરું વગાડી છે માં. અમારા બધા ભીલ ભાઈ ભેળા થઈ તને તારો જય જયકાર કરીએ છે. હે માં, અમારા છોરોને અમારા વાસરોને હાજા નિર્વા રાખજે માં. જહા ભીલ નો આર્તના છે માં, એ નવરંગી માંડવા રોય પા ચામુંડ માં, નવરંગી માંડવા રોય પા, એ નવરંગી માંડવા રોય પા માડી, નવરંગી માંડવા રોય પા. એ માં, અમે નવરંગી માંડવા રોય પા છે, એ માડી ખાંડિયા ત્રિશુળ વાળી રોય પા. ચંડિકા નો ચંડ મુંડ હણનાળી નો માંડવો છે માં. ભગત ના હૈયે હરખ માતો નથી, નવરંગી માંડવા રોપ્યા છે અને ખાંડિયા ત્રિશુળ રોપ્યા છે. એમ કરતા એક પછી એક દિવસ વીતતા જાય છે, અને એક દી માલબાઈ આવીને કહે છે, એ સાંભળો છો કે? સાંભળો છો માતાજીના પ્રતાપ? બોલો. અરે માતાજીના પ્રતાપે મને આજે 5 મહિનાનો ગર્ભ રહ્યો છે. હું વાત કરસ? હા, આ આનંદ ના હમાસાર છે. હા, આપણે ત્યાં આનંદ ના હમાસાર છે માતાજીના પ્રતાપે. માનો પ્રતાપ, મારે ચામુંડનો પ્રતાપ, માર ચામુંડનો પ્રતાપ લીલી રાખજે વાડીમાં. જશો માતાજીના પાલક પાસે આવે છે, અને હૈયે તો હરખ છે પણ આંખમાં આંસુ છે. માં, હે માં ચામુંડા, માં આજ મારું હૈયું રુદન કરે છે માં, આંસુ હરખના છે માં, દુખના નહીં હરખના આંસુ છે માં. માલબાઈ ને હારા દિવસો જઈ રહ્યા છે. હે માં, હે મારા કલની દેવી માં, જે તો દીકરો દેજે માં, મારા વંશનો વારસ દેજે માં. હે માં, જા ભીલ માં વંશ રાખજે માં,
આજ સુધી મેં કોઈ માગ્યું નથી માં, આજ મારી ઉંમર થઈ શરીર હવે હાથ જતું નથી માં, સાંભળ્યું એ મારી ચામુંડા મારી પેલી છેલ્લી માંગણી સ્વીકાર કરીએ માં. જશા હું કામ દુખી થાય છે, ચિંતા નો કર જશા, અરે તારે ત્યાં કાળિયો દીકરો જન્મશે અને એનું નામ કાળિયો રાખજે. આ વસુંધરા માથે જ્યાં સુધી ચંદ્ર ને સૂરજ તપસે ને ત્યાં સુધી તારું નામ એ દીકરો અમર રાખશે, અને હું ઊંચા કોટડામાં ખાંડિયા ત્રિશુળ વાળી જશાની અને કાળિયા ભીલની દેવી તરીકે પૂજાઈશ. જા મારા દીકરા, મારું તને વચન છે. માં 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 મને તહીં પર ભરોસો છે માં, પૂરો વિશ્વાસ છે માં, તું જે માં કહેશ ને એ કરેશ માં. માં મેં કોઈ ખોટું ન કર્યું માં, મારા દીકરાને સંભાળ રાખજો માં. માં મને લાગતું નથી કે હું સાજુ છું માં. માં જશા જશા હું કામ ચિંતા કરસ, હું કાળિયાના દીકરાની જે મોટો કરીશ, તું ફકર નો કર જશા, કાળિયો મારો દીકરો છે. માં મારા કળના રખોપા કરજે, સેવા પૂજાના નિવેદમાં માં કઈ ખામી આવે તો માફ કરજે માં. કદાચ વધારે કઈ બોલાઈ ગયો હોય તોય તું માં છો માં, માય માં બીજા બગડાના માં, કઈ ભૂલ થઈ હોય તો માફ કરજે માં. જા બિલો ગનો માફ કરજે માં. મામા કરતા જશાના ઈ જ વખતે પ્રાણ નીકળી ગયા. કાળિયો ભીલ કૃષ્ણ ભગવાન ને જેમ આહિર ના આંગણે મોટો થયો હશે. આહા કેવો આહિર નો આશરો. માં એક બાજુ પૂરા દિવસો જઈ રહ્યા છે અને બીજી બાજુ ધણી નો વિયોગ. માં તે કેવી કસોટી માંડી છે કે આવનાર દીકરા નું મોં જોવા પણ એના બાપ ને નો રાખ્યા અને મને આ મત વચ્ચે નોધારી બનાવી. અરે માં ક્યાંનો ન્યાય. અરે કરે રુદન હૈયા પા ખબર નથી બેન આવનાર બાળક ઉપર શું અસર પડે બેન.
રુદન ન કર મારી બહેન. અરે અમે તો આહિર ના દીકરા મારી બહેન, અને અમારે આશરો દેવો એ અમારી ફરજ છે મારી બહેન. તું કલ્પાંત ન કર, તું તો મારી જબની માનેલ મારી બહેન છો મારી બહેન. હાલ મારે આશરે બાપ, હાલ મારે આશરે. અને બધો કલ્પાંત છોડી દે મારી બહેન, અને તું તો મારી જીભની માનેલ આરતી મારી બહેન છો બહેન. હાલ મારે ઘેર અને જ્યાં રહેજે મારી બહેન. અને આમ કરતા આહિર જાદા માલબાઈને પોતાના ઘરે લઈ જાય છે. માલબાઈને આશરો મળે છે આહિર જાદા જેવા ભાઈનો. એક પછી એક દિવસો વીતતા જાય છે. માલબાઈ ક્યારે માને પ્રાર્થના કરે, માં આગળ ફરિયાદ કરે, અને એમ કરતા પૂરા દિવસ થતા કાળિયા ભીલનો જન્મ થાય છે. પારણો જો લાવે દેવે ચામુંડારેલો, કલ્પાંત કરે છે અને માં ચામુંડા એ કાળિયાને હિંચકા ઝુલાવે છે. આહિર જાદા
જેણે માલબાઈને આશરો આપ્યો તો એ કાળિયા ભીલને ખૂબ પ્રેમથી ઉછેરે છે. એમ કરતા કરતા કાળિયો ભીલ મોટો થાય છે. એ વખતે આહિર જાદો કાળિયાના લગ્ન તલહાર ગામે કરે છે અને પછી તો કાળિયા ભીલની જાન જોડાય છે. અને એ જાનમાં કોણ આવ્યું? માં ચામુંડા આવ્યા. માં ચામુંડા જાનમાં આવીને ગીતો ગાય છે. એનો દીધેલ અને એના માએ લગ્ન ગીત ગાયા. એ કાળિયો મારો હસીલા સુજુ મેરે, કાળિયો મારો, એ કાળિયો મારો હસીલા વીજ એ ખૂબ પ્રેમથી ઉછેર્યો તો એ માં ચામુંડાને કાળિયો ભૂલી જાય છે. માના નૈવેદ્ય પણ નથી ભરાતા, ધૂપ દીપ બંધ થઈ ગયા છે. કાળિયો તો માને સાવ ભૂલી ગયો. ઈ વખતે માં વિચાર કરે છે અને પછી માં કાળિયાના સપનામાં આવે છે. કાળિયો ઈને ઘસઘસાટ ઊંઘતો હોય છે. ઈ વખતે માં ચામુંડા બોલે છે, બેટા કાળિયા જાગ જાગ મારા દીકરા, હું તારા કુળની દેવી બોલું છું. જાગ મારા દીકરા કાળિયા જાગ, તારા કુળની દેવી માં ચામુંડા આવી છે. કોણ કોણ છે? અરે કાળિયા, મને ભૂલી ગયો? અરે હું તારી કુળદેવી ઊંચા કોટડાની માં ચામુંડા બોલું છું. અરે માં, માં ચામુંડા, જય હો જય હો માં. પણ દીકરા, આજે હું તારાથી નારાજ છું. માં દીકરાથી નારાજ હોય માં? હા મારા દીકરા, તારો વાંક ને ગણો બતાવવા તો હું અહીંયા આવી છું. અરે માં, મારો કયો ગણો, કયો વાંક? માં તારા બાપ જશા બિલના ગયા પછી હું તો સાવ ધૂપ દીપ ને નૈવેદ્ય વગરની રહી ગઈ છું. કેમ કાળિયા, એને વાંક ગણો કહેવાય કે નહીં? માં, માં મને માફ કરો. માં, માં છોરું કસરું થાય, માં માવતર કમાવતર ન થાય. માં, માં હું તમારો છોરું છું. માં, માં તમારી મમતા. એ માં ચામુંડા, માફ કરો. માં કાળિયા, કાળિયા આજે હું તને સપને નહીં પણ પડદે વાતું કરવા આવી છું. બોલ કાળિયા. અરે હું દુઃખ છે, આ તારા કુળની દેવી તને પૂછે છે. બોલ કાળિયા. એ માં, આખો જી ઢોર સરાવું છું. માં ખેતરમાં મજૂરી કરાવું છું. માં પારકી મજૂરી કરીશું. માં પણ માં હું થાકી જાઉં છું. હાજ પડે ને, મજૂરી થાતી નથી. માં લે મારા દીકરા, આ લે દીકરા પછેડી. આ પછેડીને દરિયામાં નાખજે અને દરિયાની માતે જેમ વાળ હાલે ને એમ આ પછેડી દોડશે. સમજો મારા દીકરા? લાવો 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 માં લાવો. આ પછેડીને તારે દરિયામાં નાખવાની છે. પછી માં શું કરું દરિયામાં? અરે દરિયામાં તો ધર્મી અધર્મી સૌના વહાણ ચાલે છે. પણ મારા કાળિયા બેટા, અધર્મીના વહાણ આવે ને તો તું તારે એને લૂંટી લેજે. હું તારી ભેળે છું. અને જો ધર્મીના વહાણ હોય તો એને સહકાર દેજે, એની મદદ કરજે. આલે મારા દીકરા, પછેડી રાખ અને કાલ સવારે દરિયામાં નાખજે. એવા કાળિયા ભીલને સપના આવ્યા. ઓ એવા કાળિયા ભીલને સપના આવ્યા. ઓ એવા કાળિયા ભીલને સપના આવ્યા. ઓ એવા કાળિયા ભીલને સપના આવ્યા. નિમિદેવે ના રેતી ચામુંડા માતરે કાળિયા રે ભીલને. એવા કાળિયા ભીલને સપના આવ્યા. ઓ એવા કાળિયા ભીલને સપના
ચામુંડા માતને મારા માફરે કોટડાની દેવી એવા કાળિયા ભીલને સપનાવ્યા પછેડી ઉપર તરવા લાગ્યો જેમ માએ કીધું તું એમ જ ધર્મીના વાહણને તારતો અને અધર્મીના વાહણને લૂંટતો જવેરાત હીરા માણેક મોતી સોના મોર કાળિયો લૂંટી લૂંટીને એવું તો ઘણું ભેગું કર્યું અને એ ધનને સંઘરવા માટે કોટડામાં કાળિયા ભીલના કોઠા છે જે આજે પણ મોજૂદ છે કાળિયો માતાજીના માંડવા નાખે ભક્તોને ભોજન આપે અને બધુંય ધન માતાજીની સેવામાં વાપરે એમ કરતા કરતા દિવસો વીતતા જાય છે અને એકથી એવું બને છે કે પડદે વાતો કરતી ચામુંડા માં કાળિયાને કહે છે પણ જોન ચામુંડા ચામુંડા પડદે વાતો કરતી જે માની બધી વાતો માને છે ને પણ આજે દરિયામાં નો જાતો પણ કાળિયે ફસાયો ફિરંગીની સાત એ યાર ફિરંગોની જેલ જેલ પડી એ એન બેડી હાથ ને પગની માય બેટા કાળિયા તું આજે દરિયામાં જાતો નહીં કારણ બેટા આજે અવળા એંધાણ દેખાય છે નહીં હું તો જવાનો અરે દીકરા વાણ લૂંટવા મળશે નહીં ને તું પકડાઈ જઈશ આ સમુદ્ર આ દરિયો આ દરિયો મારો છે આ દરિયો અગર મને ઘણી ગમે હું તો મારી પથારી પાથરું છું જાઉં છું દરિયામાં ના ના મારા દીકરા આજે અવડા એંધાણ દે એ પછડી ઉડવા માંડ ઉડવા માંડ પછડી હાલ હાલ વાણ લૂંટવા કાળીએ માન્યું નહીં એ કે તું મારે હું તારો મું ભો માફ હોય પછી મને શેની ભૂખ હોય તું છો ને માં માએ કઈ મનામણી કરી અને તોય કાળિયો તો દરિયામાં જવા ઉતાવળો થયો દરિયા કાંઠે જઈ કાળિયાએ જય ચામુંડા મારા કુળની દેવી કહીને પછેડી નાખી અને એને ઢેકડો માર્યો પછેડી તો મંડી હાલવા પણ ત્યાં તો ચારે કોર વાહણો આવતા જણાયા જોત જોતામાં ફિરંગીના વાહણોએ ચારે બાજુથી ઘેરો ગાલ્યો અને કાળિયાના હાથે ને પગે બેડીઓ પડી કાળિયા ભીલને લઈ જાય છે અને તાળામાં પૂરેલો કાળિયો પોકાર
કરે છે બચાવ બચાવ મને કોઈ બચાવ કળની દેવી મા ચામુંડા મારી કળની દેવી ચામુંડા આવજો કરવા મારી વાર હાથે પગે મને બીડી ઉપડી એ યાર કાળ્યો કરે વલો પાત કાળ્યો હૈયા ફાટ રુલન કરે છે હે મારા કુળની દેવી માં ચામુંડા મારી વાર કર આજે હાથ પગમાં બેડિયું પડી છે અરે માં મારી મદદ કર માં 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 મેં તારું કીધું માન્યું નહીં માં મને આ ફિરંગીની જેલ પડી માં મને જલ્દી છોડાય માં છોડાય મને ઊંચા કોટડા લઈ જા હું તને પૂછ્યા વગર હવે કોઈ પાણી નહીં પીવું માં મારી ભૂલ થઈ હવે કોઈ કામ તને પૂછ્યા વગર નહીં કરું માં મને માફ કરો મને બચાવો મને દિલથી પસ્તાવો થાય છે માં ચામુંડા દીકરાને હાચા દિલથી પસ્તાવો થતો હોય તો માં થોડા રોકાય ઈ ચામુંડા માં તો દોષી માનું રૂપ લઈને જેલમાં પ્રવેશ કરે છે ઈ વખતે જેલર પૂછે છે કોણ છો દોષી હું કાળિયા બિલની માં છું અને મારો દીકરો સાહેબ નિર્દોષ છે માટેની જમાનત દેવા આવીશું દોષી હાજર લાગે જાઓ કાળિયાને છોડી દો એ નિર્દોષ લાગે છે હે તો મારા દીકરાને છોડી દીધો અરે વાહ દોષી એને જમાનત દેવી પડશે હા હા આલ્યો જમાનત હે મા ચામુંડા હું કાળિયો ભીલ માં જે મને જેલમાંથી છોડાયો માં તારા કેટ કેટલા ઉપકાર છે માં માં ખરેખર તું મારી માં બની માં મારા કરુણે દેવી માં તારા ગણનો પાર નથી માં તારા ગણ કેવી રીતે ગાવ માં ખમા માં ખમા ઈ માં ચામુંડા જે દીકરો જેલમાં હોય તો જમાનત કરાવીને દીકરાને છોડાવી જાય અને હાજરા હજુર પરચા પૂરે ઈ માં ચામુંડા માં ચામુંડા આવ્યો અને લીધો દોષીનું રૂપ એ યાર કાળિયા ભીલની જમાનત આપે એ મારી ગઢરે કોટડાની દે કે ફિરંગની ખોજું પૂછ્યું અને દોષીમાં તમે છો કોણ કાળિયા ભીલની માં છો એ આવી દીકરો લેવાયા ફિરંગે ફોજે પૂછ્યું કે ડોશી કોણ છો તો કાળિયા ભીલની માં છું એમ કહીને દીકરાને છોડાવી ગયા ઈ માં ચામુંડા અને ઈ વખતે કાળિયો ખાંડિયા ત્રિશુળ પાસે આવી ધૂપ દીપ કરી અને માને બે હાથ જોડીને બેઠો છે માને કહે છે માં માં હવે પડદે વાતો બહુ થઈ માં હવે તો મારે તમને રૂબરૂ જોવા છે માં સન્મુખ જોવા છે માં બેટા કાળિયા પડદે વાતો બરાબર છે અરે સમજ મારા દીકરા આ હું સનાતન સત્ય કહું છું નહીં આજ બરાબર છે દીકરા ના માં ના હવે પડદે વાતો નહીં માં મારે સન્મુખ જોવા છે આપને કાળિયા હજુ સમજે તો સારું છે ખોટી જીદ કરમા દીકરા અરે આમાં જીદ ન હોય હઠ ન હોય મારા કાળિયા ના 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 પડદે નહીં રૂબરૂ સન્મુખ મારે નજરે નિહાળવા છે આપને માં ઠીક છે દીકરા તારી હઠ છે ને તો સાંભળ હું તને સન્મુખ મળીશ પણ મને ઓળખી લેજે ઓળખીશ ને મારા દીકરા હા માં હું તમને ઓળખું ને માં જરૂર ઓળખીશ માં તમને બોલું માં કાળિયા પણ હજુ વિચારવાનો સમય છે હો જરા વિચાર કરીને તારા આત્માને એકવાર પૂછી તો લે વિચારવાનું કઈ હોય જ નહીં હવે વિચારવું નથી મારે
સન્મુખ નિહાળવા છે, મારી નજરો નજર જોવા છે. ઠીક છે કાળિયા, હું સન્મુખ તો મળીશ, પણ જો મને ઓળખે નહીં ને તો પસ્તાવાનો પાર નહીં રહે. આમાં પસ્તાવા પસ્તાવો ન હોય માં, મારે નજરે જોવા છે માં ચામુંડા. હે માં, હું તો પામર માણસ છું માં, આ તારી પછડી માં દરિયો આંખો મેં દોટું દઉં છું માં. હું તમને બોલું માં, મને નજરે જોવા છે માં. ઠીક છે, જેવી તારી ઈચ્છા, ઓળખી લેજે, હું તને મળીશ રૂબરૂ કાળિયા, મને ઓળખી લેજે. એ ઓળખી લેજે મુને, ઓળખી લેજે કોટડાની દેવને, ઓળખી લેજે. ઓળખી લેજે મને, ઓળખી લેજે કોટડાની દેવ, હું ઓળખી લેજે. કાળિયો છે મારો દીકરો રે લાલ, ઓળખી લેજે બેટા, ઓળખી લેજે. એ ઓળખી લેજે મને, ઓળખી લેજે કોટડાની દેવને, ઓળખી લેજે. માતાજીના નિવેદ બોરવા ગાડું લઈને જાય છે. ઈ વખતે માતાજીના નિવેદ બોરીને કુવા કાંઠે આવે છે. માતાજીએ લીલા કરી અને ડોશીના રૂપમાં કાળિયાને વિનંતી કરી, પણ કાળિયો ઓળખી ન શક્યો. આગળ જઈને 16 વર્ષની સુંદર કન્યાનું રૂપ લઈને માતાજી રસ્તામાં ઊભા રહી ગયા. ઈ વખતે ચામુંડામાં બોલે છે, ઈ ભાઈ ગાડાવાળા, આ તારું ગાડું ક્યાં સુધી જાહે? અને ભાઈ તમે કોણ છો? ભાઈ મને કહેશો આ ગાડું ક્યાં લગી જાહે? હવે ભાઈ ભાઈ હું કરો છો ગાડામાં બેહું, બેહી આવો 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 બેહો બેહો. પણ તારા ગાડામાં જગા છે ખરી? મારે તો કોટડા જવું છે. તો બેહી જા, આવો આવો બેહો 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 બેહો. એ ધીમે બેહો, લાવો હાથ લાવો લાવો બેહો. અરે ના ના, મારો હાથ તો પકડો. હાથ પકડવાની કોઈ જરૂર નથી, હું તો આ ગાડામાં બેસીને. અરે આગા ખસો. પણ એટલા બધા સેતા સેતા હું બધા, મારી પાસે થોડા કોર આવો ને, મારી પાસે બેહો આવો. રહેવા દો, હું છેટી છું ને, એ જ સારું છે. હવે આમાં કઈ સેતા બેટા ન હાલે, ઓરા આવો ને. હવે મને ન ઓળખી, મને ન ઓળખી. કોણ હોય? અરે કાળિયા, મને ન ઓળખી. ના ના, ન ઓળખે કોણ? માફ કરો.
કાળિયા દીકરા જને તા કદી દીકરાને મારે નહીં પણ તારે તે કરેલી ભૂલોને ભોગવવી પડશે તા પણ હું તને મારતી નથી પણ વચન આપું છું કે ઊંચા ગોગડામાં હું ખાંડિયા ત્રિશુળવાળી ચામુંડા કાળિયા ભીલી દેવી તરીકે પૂજાઈશ અરે કાળિયા ઓલે ડોશી એ હું હતી પણ ઈ ડોશી માટે તારા ગાડામાં જગા નહોતી અને 16 વર્ષની સુંદરી જોઈને તારી નજરો બગડી અરે ને ગાડામાં બેસાડીને એની હારે છેડછાડ કરી અરે કાળિયા આ ગનો તો માફ કરવા લાયક નથી પણ હું જનેતા થઈને તને મારી નહીં શકું માફ કરો માં જા કાળિયા તારે તારી ભૂલને ભોગવવી પડશે એ ઓળખી લે મને ઓળખી લે કાળિયા રે ભીલ મને ઓળખી લે કાળિયાના શરીરનું નૂર વયુ ગયું અને આવા રોજે રોજના વલોપાતમાં એકથી કાળિયાએ પોતાનો દેહ છોડી દીધો ચૈત્ર સુદ પૂનમે માનું હવન થાય છે અને ભક્તજનોને ગરમા ગરમ લાપસીનો પ્રસાદ મળે છે માને પારે સૌ દુખિયાઓના દુઃખ દૂર થાય છે આદિ વ્યાધિ ઉપાધિ એમ ત્રિવિધિ તાપ ટળી જાય છે માને પારે માનતાયુ કરવા ભક્તો આળોટતા દંડ ભરતા આવે છે ગોહિલવાડની પાવન ભૂમિમાં તો બજરંગદાસ બાપા શ્યામળા બાપા જેવા કઈ મહાન સંતો થઈ ગયા અને બજરંગદાસ બાપા તો માતાજીની માનતા કરી હતી લાપસી લઈ સંગ આવ્યો અને આમ સાચા હૃદયનો પોકાર હોય તો મા ચામુંડા સૌ સારા વાના કરે માને પારે રડતા આવે અને હસતા જાય અને ઊંચા કોટડામાં પગ મૂકીએ એટલે એવું લાગે કે ગાડીઓ ભીલ કાલે જ થઈ ગયો હોય ઈ ખાંડિયા ત્રિશુળવાળી ઈ ચામુંડામાં જેણે કંઈકને પરચા પૂર્યા છે કંઈકને દર્શન આપ્યા છે કંઈકના દુઃખ દૂર કર્યા છે એને આંગણે જે માનતાઓ માને ઈ સૌની માનતા પૂરી થઈ જાય હિમા ચામુંડા હાજરા હજુર છે ધૂપ દીપ થાય નૈવેદ થાય ઈ ગોહિલવાડ ઈ ગોહિલવાડમાં મા ચામુંડના બેસણા જ્યાં મા ખોડિયાર મસ્તરામ બાપુ દુખી શ્યામ બાપુ ઈ સૌના બેસણા ઈ પવિત્ર ગોહિલવાડની ભૂમિ એ ઓળખી લે મને ઓળખી લે કાળિયા ભીલને ઓળખી લે ઓળખી લે મને ઓળખી લે કાળિયા ભીલને ઓળખી લે ઓળખી લે મને ઓળખી લે કાળિયા ભીલને ઓળખી લે.